હેલો સ્ટુડન્ટ્સ, આજના આપણા સીડ સબ્જેક્ટના સેશનની અંદર આપણે યુનિટ નંબર 5 શરૂ કરીશું. મિડ સેમેસ્ટર પહેલાં આપણે યુનિટ 1, 2, 3 અને 4 જે છે એ પૂરા કરેલા અને આજના સેશનથી આપણે યુનિટ નંબર 5 જે છે જેનું નામ છે એન્ટરપ્રાઇઝ એન્ડ રિસ્ક મેનેજમેન્ટ એ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો એની અંદર આપણે ટોપિક્સ એન્ડ સબ ટોપિક્સ જોઈએ તો એની અંદર વાત થાય છે કન્સેપ્ટ ઓફ રિસ્ક ઇન ધ કન્ટેક્સ્ટ ઓફ એન્ટરપ્રાઇઝ ઓર પ્રોજેક્ટ. એટલે જે રિસ્ક જે છે રાઈટ એ કોના કન્ટેન્ટ્સમાં નક્કી કરવાનું છે? એન્ટરપ્રાઇઝ ઓર બિઝનેસ ઓર વી કેન સે પ્રોજેક્ટ. Then second is uncertainty and certainty of project elements. Uncertainty that means અનિશ્ચિતતા અને certainty means નિશ્ચિતતા. કોઈ પ્રોજેક્ટની અનિશ્ચિતતા પણ હોઈ શકે અને નિશ્ચિતતા પણ હોઈ શકે. તો એના વિશે આપણે ડિસ્કશન કરવાની છે આ યુનિટની અંદર. સાથે સાથે ડિસિઝન મેકિંગ અંડર રિસ્ક. તો જ્યારે કોઈ રિસ્ક હોય બિઝનેસની અંદર ત્યારને જે ડિસિઝન કઈ રીતે લેવા એની ચર્ચા કરીશું. સાથે સાથે મેથડ્સ ઓફ રિસ્ક મેનેજમેન્ટ રાઈટ. અને છેલ્લે સબ ટોપિકની અંદર છે સ્ટ્રેન્થ, વીકનેસ, ઓપોર્ચ્યુનિટી એન્ડ થ્રેટ એનાલિસિસ, જેને આપણે ટૂંકમાં સ્વોટ એનાલિસિસ પણ કહી શકાય. તો આ યુનિટની અંદર આપણે એટલા 5 ટોપિક જે છે એ ભણવાના છે. તો લેટ્સ સ્ટાર્ટ અવર યુનિટ નંબર 5. So first we need to discuss about introduction to enterprise risk. Enterprise risk એટલે શું તો એની ચર્ચા આપણે કરીએ. So the term risk is used in wider context in the business situation. કોઈ પણ બિઝનેસ સિચ્યુએશન જે છે એની અંદર જે રિસ્ક એ જે ટર્મ છે એ ઘણા બહોળા કન્ટેક્સ્ટની અંદર એનો ઉપયોગ થાય છે. In a general context, risk refers to a situation whose occurrence of outcome is uncertain and it results into several types of losses. તો જનરલી કન્ટેક્સ્ટની અંદર આપણે રિસ્ક એટલે શું? મુસીબત, રાઈટ, ખતરો. તો એ જે છે એ રિસ્ક રિફર્સ ટુ ધ સિચ્યુએશન હુઝ occurrence of outcome is uncertain. એટલે કોઈ પણ જે આઉટકમ મળે છે, કોઈ પણ બનાવનું આઉટકમ એ અનિશ્ચિતતા તરફ ભરેલું હોય અથવા તો અનિશ્ચિતતા ભરેલું હોય ત્યારે હંમેશા જે એનો રિઝલ્ટ મળે છે એ લોસ તરફ દોરી જાય છે. તો એ એક પ્રકારનું રિસ્ક કહી શકાય. સો ધ ટર્મ અનસર્ટેનિટી ઇઝ ક્લોઝલી રિલેટેડ ટુ ધ ટર્મ રિસ્ક. એટલે અનિશ્ચિતતા એ જે છે રિસ્ક સાથે જોડાયેલી છે. Because risk involves the occurrence of uncertain events resulting into losses. એટલે જે ભય, ખતરો, રિસ્ક જે છે એ અનિશ્ચિતતા સાથે સંકળાયેલું છે અને જે અલ્ટિમેટલી લોસ તરફ દોરી જાય છે. સો ધ રિસ્ક એન્ડ અનસર્ટેનિટી દે આર યુઝ એઝ સિનોનિમ્સ. એટલે રિસ્ક અને અનસર્ટેનિટી, ખતરો અને અનિશ્ચિતતા એ બંને એકબીજાના સમાનાર્થી આપણે કહી શકાય. So however, there is a technical difference between these two terms. So the term risk refers to the probability of occurrence of some unwanted event causing losses to the organization. તો જે રિસ્ક જે છે એ એક એવો અણગમતો, ન ગમતો બનાવ છે કે જે ઓર્ગેનાઇઝેશનને લોસ તરફ દોરી જાય છે. And the term uncertainty refers to the possibility of occurrence of risky event. અને આ જે અનિશ્ચિતતા છે એ રિસ્ક તરફ દોરી જાય છે, રાઈટ. તો આપણે એવું કહી શકીએ કે અનિશ્ચિતતા છે એ રિસ્ક તરફ દોરી જાય છે અને રિસ્ક જે છે એ ઓર્ગેનાઇઝેશનને લોસ તરફ દોરી જાય છે, રાઈટ. સો ધીસ ઇઝ ધ મિનિંગ ઓફ ધીસ ટુ ટર્મ. સો ધેર આર સેવરલ ટાઈપ્સ ઓફ રિસ્ક એક્સપોઝર્સ ઇન ધ બિઝનેસ એન્વાયરમેન્ટ. જે આપણે જાણીએ છીએ કે બિઝનેસની અંદર ખૂબ બધા રિસ્ક, ખતરા રહેલા હોય છે. However, in the context of the enterprise project, the risk is defined as the term of uncertainty of operating cash flow. તો જ્યારે રિસ્ક બિઝનેસની અંદર જ્યારે રિસ્ક શબ્દ જ્યારે
એક્સપ્લેન કરવામાં આવે છે ત્યારે એ હંમેશા મની સાથે, કેશ ફ્લો સાથે સંકળાયેલો છે. તો બિઝનેસનું રિસ્ક એટલે શું? તો બિઝનેસનું રિસ્ક એટલે અલ્ટિમેટલી લોસ, અલ્ટિમેટલી ખોટ બિઝનેસમાં. તો એને આપણે બિઝનેસનું રિસ્ક કહેશું. સો ધ રિસ્ક ફીચર્સ ઓફ ધ પ્રોજેક્ટ્સ આર એઝ અંડર. તો એના જે પરિબળો જે છે કોઈ પણ પ્રોજેક્ટમાં રિસ્કના એ કંઈક આ મુજબ છે. ઇનિશિયલ પ્રોજેક્ટ cash outflows are certain, while the operating cash flows during the operating life of the project are uncertain. એટલે શરૂઆતમાં જ્યારે કોઈ બિઝનેસ શરૂ કરીએ ત્યારનું જે પ્લાનિંગ હોય ત્યારે જે આઉટફ્લોઝ હોય છે કેશનો, મનીનો, એ ફિક્સ હોય છે અથવા તો એ સર્ટેન હોય છે, એ નિશ્ચિત હોય છે. પણ જેમ જેમ તમારો બિઝનેસ ગ્રો થતો હોય છે, જેમ જેમ સમય પસાર થતો જાય છે, એમ જે ઇન્ફ્લોઝ જે છે, બરાબર, ઇન્ફ્લોઝ મીન્સ કે જે આવક જે છે, રાઈટ, ડ્યુરિંગ ધ પ્રોજેક્ટ એટલે બિઝનેસમાં થતી જે આવક છે, બરાબર, એ કદાચ અનિશ્ચિત પણ હોઈ શકે. પ્રોજેક્ટ શરૂ કરવો એટલે કે ધંધો શરૂ કરવો ત્યારે જે કેશનો આઉટફ્લો છે, જ્યારે જે ખર્ચો કરવો પડે છે, એ નિશ્ચિત જ છે. તમે કોઈ પણ બિઝનેસ વિચારી શકો છો એ બિઝનેસમાં કેટલો ખર્ચો થશે એ શરૂ કરવા માટે, એ કદાચ તમે નિશ્ચિત કરી શકો. પણ એ બિઝનેસ શરૂ કર્યા પછી એ બિઝનેસમાંથી તમને આવક કેટલી થશે એ અનિશ્ચિત છે, રાઈટ. સો ધસ એવરી પ્રોજેક્ટ ઇન્વેસ્ટમેન્ટ ટેન્ડ્સ ટુ બી રિસ્ક. એટલા માટે જ કોઈ પણ પ્રોજેક્ટ ઇન્વેસ્ટમેન્ટ, કોઈ પણ બિઝનેસ છે એમાં રિસ્ક જોડાયેલું છે. Then second one is the initial project cost outflows are projected in advance, while the actual project cost may be higher due to the cost overruns and time overruns. એટલે ઇનિશિયલ શરૂઆતની જે પ્રોજેક્ટ આઉટફ્લોસ છે, કોસ્ટ આઉટફ્લોસ એટલે શરૂઆતનો જે પ્રોજેક્ટનો ખર્ચો જે છે, બરાબર, કે તમે કોઈ એક બિઝનેસ શરૂ કરવા માટે બધી ગણતરી કરી અને તમે વિચારેલું હોય કે પ્રોજેક્ટનો જે આઉટફ્લો, પ્રોજેક્ટનો જે ખર્ચો હશે એ કોઈ એક નિશ્ચિત અમાઉન્ટ જેટલો હશે, જે તમે પ્રિડિક્ટ કરેલો હોય, પ્રોજેક્ટ કર્યો હોય, રાઈટ, જે તમે ધારેલો હોય. પણ જ્યારે એકચ્યુઅલ પ્રોજેક્ટ કોસ્ટ જે છે, જ્યારે ખરેખર તમે એ ઇમ્પ્લિમેન્ટ કરવા જાઓ છો ત્યારે એવું બને કે કોસ્ટ ઓવર રન્સ જે છે એને લીધે અને ટાઈમ ઓવર રન્સ, બરાબર, વધારે પડતા પ્રોજેક્ટ ડ્યુરેશનને લીધે, પ્રોજેક્ટ ટાઈમિંગને લીધે એ ખર્ચો જે છે એ વધી જતો હોય છે. જેમ કે તમે એવું એક નિશ્ચિત કરેલું હોય કે 6 મહિનામાં જે છે એ કોઈ એક એન્ટરપ્રાઇઝ છે એ આપણે ઊભું કરી શકીએ, પરંતુ 6 મહિનાની બદલે જો એની અંદર 10 મહિના થઈ જાય છે તો એ જે 4 મહિનાનો વધારાનો ડ્યુરેશન જાય છે જેને કારણે ખર્ચો વધે છે. સો that's why longer time than the projected time estimated for completion of the project. એટલે કે મેં તમને કીધું એમ 6 મહિનાની બદલે પ્રોજેક્ટ સ્ટાર્ટ થવાનો જે ડ્યુરેશન છે એ 10 મહિના જો થઈ જાય છે તો અલ્ટિમેટલી જે છે એ પ્રોજેક્ટ શરૂ કરવાની જે ઇનિશિયલ કોસ્ટ જે છે એ હંમેશા વધી જાય છે. સો ઇટ ઇઝ અ વન કાઇન્ડ ઓફ રિસ્ક. સો third one is the risk is generally measured in terms of variations in the operating cash inflows in relation to the projected cash inflows estimated as the time of project plan. તો રિસ્ક કઈ રીતે મેઝર કરવું? તો એ જે છે એ જનરલી વેરિએશન ઇન ધ ઓપરેટિંગ કેશ ઇનફ્લોઝ. ઓપરેટિંગ કેશ ઇનફ્લોઝ મીન્સ કે જ્યારે બિઝનેસ શરૂ કર્યા પછી જે આવક થાય છે, રાઈટ, એ આવકમાં છે એ વેરિએશન રહેલું હોય છે ઇન રિલેશન ટુ ધ પ્રોજેક્ટેડ કેશ ઇનફ્લોઝ એસ્ટિમેટેડ એઝ ધ ટાઈમ ઓફ પ્રોજેક્ટ પ્લાન. એટલે કે જ્યારે તમે પ્રોજેક્ટ શરૂ કરો છો ત્યારે તમે એવું ધારણા બાંધીને શરૂ કરો છો કે આ બિઝનેસ શરૂ કર્યા પછી આટલા સમય પછી મને આટલી એટલી આવક થશે, પરંતુ એ ધારણા અને જે એકચ્યુઅલ ઓપરેટિંગ કેશ ઇનફ્લો જે બનશે એમાં વેરિએશન પણ આવી શકે છે, રાઈટ. તો એને કારણે રિસ્ક રહેલું છે. ફોર મીનિંગ ધ variability in the cash inflows, the mean value of the returns is ascertained and the spread from the mean values are presented in the form of standard deviation. તો આ એક મેથેમેટિકલ જે છે કેલ્ક્યુલેશન બેઝ જે છે રિસ્ક કેલ્ક્યુલેટ કરવાની વાત છે જે આપણે આગળ જોશું. સો હાયર ધ વેરિએબિલિટી ઇન કેશ ફ્લોઝ,
higher the risk reflected in the higher value of the standard deviation. તો અગેન જો આ સ્ટાન્ડર્ડ ડેવિએશનની જે વાત છે એ સ્ટાન્ડર્ડ ડેવિએશન આપણે કેલ્ક્યુલેટ કરવું પડે અને એ કેલ્ક્યુલેટ કર્યા પછી એમાં કેટલું રિસ્ક રહેલું છે એક મેથેમેટિકલ કેલ્ક્યુલેશનના બેઝ ઉપર આપણે નક્કી કરી શકીએ. So the mean value of the return can also be ascertained with the use of subjective probability assignment calculated as the expected value for the cash inflows. તો આજે અગેન આ જે બીજું મેથેમેટિકલ કેલ્ક્યુલેશન જે છે એના દ્વારા પણ આપણે જે છે રિસ્ક જે છે આપણે કેલ્ક્યુલેટ કરી શકીએ છીએ, જે આપણે આગળ જોવાનું છે એક એક્ઝામ્પલ દ્વારા. સો બિઝનેસ એન્ટરપ્રાઇઝ ઇઝ એક્સપોઝ ટુ સેવરલ ટાઈપ્સ ઓફ રિસ્ક, રાઈટ. કોઈ પણ બિઝનેસ એન્ટરપ્રાઇઝ છે એ ઘણા બધા રિસ્ક સાથે સંકળાયેલું છે. વન ઇમ્પોર્ટન્ટ ફોર રનર ઓર રિસ્ક મેનેજમેન્ટ ઇન અ સ્ટ્રેટેજિક વે presupposes the quantification of the risk. So the quantification of the risk with the use of mathematical tools with the illustrative cash inflows is briefly explained with the help of following illustration. તો એક એક્ઝામ્પલ લીધેલું છે, રાઈટ, અને એક એક્ઝામ્પલ દ્વારા મેથેમેટિકલ કેલ્ક્યુલેશન દ્વારા પ્રોજેક્ટ એ અને પ્રોજેક્ટ બી અહીંયા જે બતાવેલા છે તો એ આ બંને પ્રોજેક્ટની અંદર કયા પ્રોજેક્ટમાં વધારે રિસ્ક રહેલું છે એ એક કેલ્ક્યુલેશન દ્વારા આપણે જાણી શકીએ. સો હિયર એક ઇલ્યુસ્ટ્રેશન એટલે એક ટેબલ આપેલું છે જેની અંદર ધ પ્રોજેક્ટેડ નેટ કેશ ઇનફ્લોઝ ફ્રોમ ટુ પ્રોજેક્ટ્સ હેવિંગ અ પ્રોજેક્ટ લાઈફ ઓફ 5 years ઇઝ ડિસ્ક્રાઇબ્ડ. તો અહીંયા જે 5 કોઈ પ્રોજેક્ટ આપેલા છે, પ્રોજેક્ટ એ અને પ્રોજેક્ટ બી, એની અંદર જે અહીંયા ઉપરની રોની અંદર યર લખેલા છે. તો યર 1 2 3 4 5 એટલે 5 વર્ષ માટેનું આપણે કેલ્ક્યુલેશન કરવાનું છે. તો પ્રોજેક્ટ એની અંદર જે છે એ પહેલા વર્ષે 20 લાખ રૂપિયાની કેશ ઇનફ્લોસ થાય છે, બીજા વર્ષે 22 લાખ થાય છે, ત્રીજા વર્ષે 24 લાખ થાય છે, ચોથા વર્ષે 22 લાખ અને પાંચમા વર્ષે 25 લાખ છે. એ જ રીતે પ્રોજેક્ટ બીની અંદર જે કેશ ઇનફ્લો છે પહેલા વર્ષે 40 લાખ, બીજા વર્ષે 20 લાખ, ત્રીજા વર્ષે 50 લાખ, ચોથા વર્ષે -10 લાખ છે, રાઈટ, અને પાંચમા વર્ષે 80 લાખ આવું થાય છે. સો આ ટેબલ ઉપરથી કયા પ્રોજેક્ટની અંદર વધારે રિસ્ક રહેલું છે એ આપણે મેથેમેટિકલ ટૂલ દ્વારા મેથેમેટિકલ કેલ્ક્યુલેશન દ્વારા કેલ્ક્યુલેટ કરી શકીએ અને આપણે એ જાણી શકીએ. સો ધ મેઝરમેન્ટ ઓફ ધ રિસ્ક વિથ ધ ક્વોન્ટિટેટિવ મેથડ્સ અલોંગ વિથ ધ ગ્રાફિકલ પ્રેઝન્ટેશન ઇઝ એઝ અંડર. તો અહીંયા આગળ જે છે આ જે ટેબલ જે છે એને એક ગ્રાફ દ્વારા દર્શાવેલું છે. સો અહીંયા આગળ જે ટાઈમ લખેલો છે વર્ષની અંદર પ્રોજેક્ટ એનો 1 થી 5 વર્ષ, અને સાથે સાથે પ્રોફિટ ઓર વી કેન સે કેશ ઇનફ્લોસ જે છે એ લાખની અંદર વાય કોલમ ઉપર બતાવેલો છે. સો ઇટ ઇઝ ફ્રોમ 0 to 100 lakhs, રાઈટ. તો પહેલા વર્ષે 20 લાખ, બીજા વર્ષે 22 લાખ, રાઈટ, ત્રીજા વર્ષે 24 લાખ, ચોથા વર્ષે 22 લાખ અને પાંચમા વર્ષે 25 લાખ. તો એક એનો એક ગ્રાફ જે છે એ અહીંયા ડ્રો કરેલો છે. તો સેમ ગ્રાફ જે છે એ પ્રોજેક્ટ બી માટે પણ અહીંયા બનાવેલો છે, જેમાં એક્સ એક્સિસ ઉપર ટાઈમ લીધેલો છે યર્સની અંદર 1 થી 5 વર્ષ, અને વાય એક્સિસની અંદર જે પ્રોફિટ્સ જે છે ઓર વી કેન સે કેશ ઇનફ્લો જે છે એ બતાવેલા છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પહેલા વર્ષે 40 લાખ છે, બીજા વર્ષે 20 લાખ, ત્રીજા વર્ષે 50 લાખ, ચોથા વર્ષે -10 લાખ, મીન્સ જે પ્રોફિટ નથી, આમ 10 લાખનું નુકસાન છે, રાઈટ. તો અહીંયા માઇનસ એટલે કે નેગેટિવ બતાવેલો છે, અને પાંચમા વર્ષે 80 lakhs જે છે એ પ્રોફિટ છે. તો આ બંને જે પ્રોજેક્ટ છે એને ગ્રાફિકલ ફોર્મની અંદર બતાવીને પણ આપણે જે છે એનાલિસિસ કરી શકીએ, રાઈટ. તો તમે આની ઉપરથી જોઈ શકો છો કે આ જે પ્રોજેક્ટ એ જે છે એમાં જે વેરિએશન આવે છે એ એકદમ લિનિયર વેરિએશન છે. મીન્સ એ ધીમે ધીમે આગળ વધતું પ્રોફિટ તરફ આગળ વધતું ઓર્ગેનાઇઝેશન અથવા તો એ પ્રોજેક્ટ નો ટ્રેન્ડ છે એ બતાવે છે, રાઈટ. એટલે 0 થી તમે જોશો તો એનો ટ્રેન્ડ તમે ડ્રો કરો તો એ આમ લિનિયર મળે છે, રાઈટ. ધીમે ધીમે સ્ટેડી ગ્રો છે એનો. જ્યારે પ્રોજેક્ટ બી જે છે એનો તમે ગ્રાફ જોશો તો એ એકદમ અનસર્ટેન છે, એકદમ અનિશ્ચિત છે. ક્યારેક ખૂબ વધી જાય છે, ક્યારેક ખૂબ ઘટી જાય છે, ક્યારેક નેગેટિવ જતું રહેશે, ક્યારેક પાછું એકદમ પ્રોફિટમાં જાય છે, રાઈટ. તો એકદમ આનો જે ટ્રેન્ડ છે એ કેવો છે, એકદમ અનસર્ટેન છે. આપણે એને પ્રિડિક્ટ કરી શકીએ નહીં એ ટાઈપનું છે.
તો આ બંને એનાલિસિસ ઉપરથી આપણે ગ્રાફ ઉપરથી કહી શકીએ કે પ્રોજેક્ટ બી જે છે એની રિસ્ક જે છે એ વધારે રહેલું છે, રાઈટ. એ જ રીતે નાઉ મેથડ્સ ઓફ મેઝરમેન્ટ ઓફ રિસ્ક, અલગ અલગ બીજી પણ મેથડ જે છે થોડી મેથેમેટિકલ કેલ્ક્યુલેશન બેઝ જે છે એ આપણે ડિસ્કસ કરવાની છે. સો 3 ટાઈપની મેથડ્સ છે જેની ઉપરથી આપણે ઓર્ગેનાઇઝેશનનું રિસ્ક જે છે એ કેલ્ક્યુલેટ કરી શકીએ. તો સૌથી પહેલી જે છે એમની અંદર પહેલી મેથડ છે દેટ ઇઝ રેન્જ મેથડ, સેકન્ડ વન ઇઝ સ્ટાન્ડર્ડ ડેવિએશન મેથડ અને થર્ડ વન ઇઝ કોએફિશિયન્ટ ઓફ વેરિએશન મેથડ, રાઈટ. તો પહેલા આપણે રેન્જ મેથડ જોઈએ. So these all methods are explained with the help of the above illustrations of probability of the company A and B as under. તો રેન્જ થી કઈ રીતે રિસ્ક કેલ્ક્યુલેટ કરી શકાય એની માટે પણ આપણે આ સેમ એક્ઝામ્પલ જે છે એના ડેટા છે એ આપણે કન્સિડર કરશું. સો રેન્જ refers to the difference between the highest and lowest values of the variable. તો અહીંયા તમે રેન્જની ડેફિનેશન શું છે, હાઈએસ્ટ વેલ્યુ માઇનસ લોએસ્ટ વેલ્યુ જે છે પ્રોજેક્ટની, બરાબર, 5 વર્ષ દરમિયાન પ્રોજેક્ટની હાઈએસ્ટ વેલ્યુ કેટલી છે અને પ્રોજેક્ટની જે લોએસ્ટ વેલ્યુ કેટલી છે એનો ડિફરન્સ લઈએ, એનો તફાવત લઈએ. સો ઇટ ઇઝ કોલ્ડ અ રેન્જ. તો અહીંયા તમે પ્રોજેક્ટ એમાંની વાત કરીએ તો હાઈએસ્ટ વેલ્યુ કેટલી છે 25 લાખ. તમે જુઓ અહીંયા આ 20 1 થી 5 વર્ષની અંદર જે હાઈએસ્ટ વેલ્યુ છે એ 25 લાખ છે અને લોએસ્ટ વેલ્યુ છે એ 20 લાખ છે. તો એ બંનેનો તફાવત લઈએ તો આપણને જે વેલ્યુ મળશે એ 5 લાખ રૂપિયા મળશે. અહીંયા 5 કરોડ લખેલું છે, દેટ ઇઝ રોંગ, બરાબર. અહીંયા 5 લાખ રૂપિયા મળશે. એ જ રીતે પ્રોજેક્ટ બી ની વાત કરીએ આપણે તો હાઈએસ્ટ વેલ્યુ જે છે એ 80 લાખ છે અને લોએસ્ટ વેલ્યુ છે એ -10 લાખ છે, રાઈટ. તો એનો ડિફરન્સ આપણે લઈએ તો અહીંયા 80 -10, so ultimately it leads to 90 lakhs, right. So as the range of project B is higher than the project A, project B is more risky. એટલે જે પ્રોજેક્ટની રેન્જ જે છે એ વધારે પડતી હોય, રાઈટ, તો એ પ્રોજેક્ટ જે છે એ એટલો રિસ્કી છે એવું આપણે કહી શકીએ. તો આમ રેન્જ મેથડ ઉપરથી આપણે એવું કહી શકીએ કે પ્રોજેક્ટ બી છે એ પ્રોજેક્ટ એ કરતાં વધારે રિસ્કી પ્રોજેક્ટ છે. સેમ વે સેકન્ડ વન ઇઝ સ્ટાન્ડર્ડ ડેવિએશન મેથડ, જેને આપણે એસડી મેથડ પણ કહીએ. તો એની અંદર એક મેથેમેટિકલ ફોર્મ્યુલા ઉપરથી આપણે એ કેલ્ક્યુલેટ કરી શકીએ. સો in the process of calculation of standard deviation, the differences of mean value are squared and the sum of the square values are square rooted. તો આ જે સેન્ટેન્સ લખેલું છે એ કંઈ જ નથી, ખાલી આ જે ફોર્મ્યુલા છે એનું એલોબરેશન કરેલું છે, ફોર્મ્યુલાનું મિનિંગ કીધેલું છે, રાઈટ. સો થ્રુ ધ સ્ક્વેરિંગ પ્રોસેસ the minus values of the differences are converted into positive values and then sum of the square values is made. So again it is the elaboration of this formula only. This is done as presented in the following formula of standard deviation. તો સ્ટાન્ડર્ડ ડેવિએશન જે છે એનો સિમ્બોલ જે છે એને સિગ્મા, આ જે 6 જેવો સિમ્બોલ જે દેખાય છે ઇટ ઇઝ અ ગ્રીક આલ્ફાબેટ, ગ્રીક લેટર, જેને આપણે સિગ્મા તરીકે ઓળખશું. તો સિગ્મા means standard deviation is equal to under root a sigma I is equal to 1 to I is equal to n 1 upon n bracket માં xi minus x bar whole square. તો અહીંયા તમે જોશો કે I is equal to 1 and up to n, તો એ જે I જે છે એ શું છે, નંબર ઓફ યર છે. તો અહીંયા પહેલા વર્ષથી n યર, n એટલે આપણા એક્ઝામ્પલની અંદર 5 વર્ષ છે. આવા તમે 10 વર્ષ માટે કરી શકો, 15 વર્ષ માટે પણ કરી શકો, રાઈટ. સો n ઇઝ ઇક્વલ ટુ નંબર ઓફ યર અને I ઇઝ ઇક્વલ ટુ 1. 1 મીન્સ પહેલા વર્ષથી તમારા n વર્ષ સુધીનું એનાલિસિસ કરી શકો. તો એનો સમ છે સિગ્મા. આ સિગ્માનો સિમ્બોલનો અર્થ શું થશે, સરવાળો કરવાનો આ ફોર્મ્યુલાનો, બરાબર, આ રીતે. હવે સરવાળો કોનો કરવાનો, 1 upon n. સો 1 upon n મીન્સ આ જો આ ડિવાઇડેડ બાય 1 upon n મીન્સ આ ડિવાઇડેડ બાય n ઇઝ ઇક્વલ ટુ 5. તો આ 5 મૂકી દીધા. હવે બ્રેકેટમાં શું છે, xi. તો x મીન્સ પ્રોજેક્ટ એ, બરાબર, x મીન્સ પ્રોજેક્ટ એ એન્ડ I ઇઝ ઇક્વલ ટુ 1. તો પહેલા વર્ષે A1, રાઈટ,
એટલે I is equal to 1 up to I is equal to 5 આવશે. તો આ x મીન્સ પ્રોજેક્ટ નેમ, તો એ પ્રોજેક્ટ નેમ છે આપણે એ લેશું પહેલા. માઇનસ x બાર એટલે એ બાર લેવાનું, x ઇઝ ઇક્વલ ટુ એ આપણે કન્સિડર કરશું, રાઈટ. બી પ્રોજેક્ટ હોય તો બી કરશું, તો એ બાર હોલ સ્ક્વેર, બરાબર. તો આ જે બ્રેકેટનો જે કાઉન્સ છે એનો સમ કરવાનો ક્યાં સુધી, 5 વર્ષ સુધી, પ્લસ સેમ અહીંયા આગળ a2 માઇનસ એ બાર હોલ સ્ક્વેર, અગેન પ્લસ a3 માઇનસ એ બાર હોલ સ્ક્વેર, પ્લસ a4 માઇનસ એ બાર હોલ સ્ક્વેર, પ્લસ a5 માઇનસ એ બાર હોલ સ્ક્વેર. તો આ 5 વર્ષ છે એટલા માટે આ ફોર્મ્યુલા આપણે 5 વખત જે છે એ રિપીટ કરી, અને n છે ડિવાઇડેડ બાય 5 છે એ એઝ ઇટ ઇઝ રાખ્યા, અને આખાનું જે છે સ્ક્વેર રૂટ કરેલું છે. સો a1 તો પહેલા વર્ષે કેટલો છે, કેશ ઇનફ્લો 20 છે. હવે એ બાર એટલે મીન મીન્સ જો આની અંદર પહેલા વર્ષે 20, a1 ઇઝ ઇક્વલ ટુ 20 લેક્સનો જે છે કેશ ઇનફ્લો છે, માઇનસ એ બાર એટલે આ બધા જ યરનું મીન એવરેજ લેવાની, 20 પ્લસ 22 પ્લસ 24 પ્લસ 22 પ્લસ 25 ડિવાઇડેડ બાય 5, કારણ કે 5 વર્ષ છે એટલે. તો એ જે વેલ્યુ આવશે એ કેટલી આવશે, 22.5 સોરી 6, 22.6. એટલે એ બાર છે એ દર વખતે કોમન આવશે, રાઈટ, એનો હોલ સ્ક્વેર પ્લસ અગેન a2, તો એ કેટલા છે, a2 બીજા વર્ષે જે છે એ 22 લાખ છે, માઇનસ એ બાર તો એ 22.6 જ રહેશે, રાઈટ, અને એનો હોલ સ્ક્વેર પ્લસ a3માં 24 લાખ છે, માઇનસ એ બાર 22.6 હોલ સ્ક્વેર, પ્લસ a4માં 22 લાખ માઇનસ 22.6 હોલ સ્ક્વેર, a5 પાંચમા વર્ષે 25 લાખનો કેશ ઇનફ્લો મળે છે, માઇનસ એનો એ બાર એટલે એની એવરેજ કેટલી થાય 22.6 હોલ સ્ક્વેર ડિવાઇડેડ બાય 5 છે એઝ ઇટ ઇઝ. તો આનું જે આખા જે ફોર્મ્યુલા છે એનું તમે ટર્મને રીઅરેન્જ કરો તો અલ્ટિમેટલી જે વેલ્યુ મળશે એ કેટલી મળશે, 1.74, રાઈટ. સો સિમિલરલી સ્ટાન્ડર્ડ ડેવિએશન પ્રોફિટ ઓફ પ્રોજેક્ટ બી વિલ બી, તો અહીંયા જે આપણે એ લીધું હતું એ હવે આપણે પ્રોજેક્ટ બી માટે કેલ્ક્યુલેટ કરવાનું, ફોર્મ્યુલા છે એ સેમ રહેશે, રાઈટ. તો ફોર્મ્યુલા સેમ છે, રાઈટ. હવે પહેલા વર્ષે 40 લાખ છે, માઇનસ 36 એટલે બી બાર એટલે શું થયું, એવરેજ કોની, 40 પ્લસ 20 પ્લસ 50 માઇનસ 10 પ્લસ 80, તો આ ડિવાઇડેડ બાય 5, તો એ જે વેલ્યુ મળશે એ આપણને બી બાર મળશે, અને B1 B2 B3 B4 B5 જે છે અનુક્રમે કેટલી રહેશે, 40 20 50 માઇનસ 10 અને 80. તો એ જે વેલ્યુ છે એ આ ફોર્મ્યુલામાં મૂકીએ આપણે, અને ટર્મને રીઅરેન્જ કરતા જઈએ તો એની જે વેલ્યુ મળશે that is 30.07. So thus standard deviation of the earning of project A is 1.74 while project B is 30.07. So higher the standard deviation, higher the risk and vice versa. એટલે કે જે પ્રોજેક્ટનું સ્ટાન્ડર્ડ ડેવિએશન જે છે એની વેલ્યુ વધારે આવે તો એ પ્રોજેક્ટમાં એટલું રિસ્ક વધારે રહેલું છે એવું કન્ક્લુઝન કરી શકાય, અને જે પ્રોજેક્ટનું સ્ટાન્ડર્ડ ડેવિએશનની વેલ્યુ ઓછી આવે એ પ્રોજેક્ટ છે એ ઓછો રિસ્કી છે એવું આપણે કહી શકાય. So it can be concluded that project B is more risky as compared to project A. So right, તો આ મેથેમેટિકલ ટૂલ દ્વારા પણ આપણે રિસ્ક મેનેજમેન્ટ છે આ રીતે કરી શકીએ. And similar conclusion was derived in the earlier method. તો આવું જ કંઈ કેલ્ક્યુલેશન જે છે કોફિશિયન્ટ ઓફ વેરિએશન સીવી એનાલિસિસ દ્વારા પણ આપણે રિસ્ક મેનેજમેન્ટ અથવા તો રિસ્કનું કેટલું વધારે છે કે ઓછું એ કેલ્ક્યુલેટ કરી શકીએ અને જાણી શકીએ. તો કોએફિશિયન્ટ ઓફ વેરિએશન CV represent the relative relation between mean and standard deviation values as under. તો આ કોએફિશિયન્ટ ઓફ વેરિએશન ઇઝ ઇક્વલ ટુ સિગ્મા અપોન x બાર, રાઈટ. તો અહીંયા x તરીકે આપણે પ્રોજેક્ટ A પણ લઈ શકીએ x બાર, અને પ્રોજેક્ટ B પણ લઈ શકીએ, રાઈટ. તો આપણે પહેલા પ્રોજેક્ટ A ની વિશે આપણે ડિસ્કશન કરીએ. તો કોએફિશિયન્ટ ઓફ વેરિએશન ઓફ પ્રોજેક્ટ A ઇઝ ઇક્વલ ટુ સિગ્મા A, એટલે સિગ્મા A એટલે સ્ટાન્ડર્ડ ડેવિએશન ઓફ પ્રોજેક્ટ A જે આપણે આગળ કેલ્ક્યુલેટ કર્યું, ડિવાઇડેડ બાય એ બાર એટલે એવરેજ. તો
જે સ્ટાન્ડર્ડ ડેવિએશન જે છે સિગ્મા એ આપણને મળ્યું અહીંયા 1.74. તો અહીંયા 1.74 લખ્યું ડિવાઇડેડ બાય એ બાર દેટ ઇઝ 22.6. તો એની વેલ્યુ આવી 0.077. એ જ રીતે coefficient of variable for project B is equal to standard deviation of project B divided by B bar. So standard deviation of project B જે આવ્યું that is 30.07 divided by B bar that is 36. So the value is 0.835. So it is to be noted that CV is a relative relationship presented in the quotients form and thus it is amenable for comparison. Sometimes it happens that the mean of the observations are the same while the standard deviation may be different. So conversely, the mean may be different and standard deviation could be the same. In such cases, the comparisons made of CV basis proves more reliable. તો આજે આની અંદર પણ આપણે એવું કહી શકીએ કે જે કોફિશિયન્ટ ઓફ વેરિએશન જે છે એની વેલ્યુ પણ પ્રોજેક્ટ એ કરતાં પ્રોજેક્ટ બીની વધારે આવેલી છે. That means we can say that project B is more risky than project A, right? તો આ ત્રણ મેથડથી આપણે રિસ્કનું કેલ્ક્યુલેશન કરી શકીએ. પહેલી મેથડ છે એ રેન્જ, બીજી છે એ સ્ટાન્ડર્ડ ડેવિએશન અને ત્રીજી છે એ કોફિશિયન્ટ ઓફ વેરિએશન, રાઈટ? તો આજના સેશનમાં આપણે આટલું રાખીએ. નેક્સ્ટ સેશનની અંદર આપણે અનસર્ટેનિટી એન્ડ સર્ટેનિટી ઓફ પ્રોજેક્ટ એલિમેન્ટ્સ છે એ ડિસ્કસ કરીશું. So thank you for watching this video.